વાતાવરણ બદલતા શરદી ઉધરસ અને કફના પ્રશ્નો હર વ્યક્તિને જોવા મળે છે, પણ હા, આવું થાય તો બાજરીના લોટની રાખ છે તે આશીર્વાદરૂપ બનતી હોય છે. જનરલી આપણે હોસ્પિટલ જવા માટે ફટાફટ દોડીએ છીએ, પરંતુ ઘરમાં જ ઉપાય મળી રહેતા હોય તો શા માટે હોસ્પિટલ જવાનું? તો આજ હું મારા માટે, મારો વોઇસ જતો રહ્યો છે, તમે સાંભળી રહ્યા છો, તો હું મારા માટે રાબ બનાવી રહી છું અને મને થયું તમારી સાથે શેર કરું. કદાચ તમને આ રેસીપી ઉપયોગી બને તો રેસીપી શરૂ કરીએ. તો જેમના માટે ગેસ ફ્લેમ પર એક સોસપેન રાખેલી છે અને જેમાં 2 ગ્લાસ જેટલું પાણી ગરમ થવા માટે રાખું છું. રેગ્યુલર જે ઘરમાં ગ્લાસ ઉપયોગમાં લેતા હોય ને તે જ ગ્લાસ છે, અથવા તો તમે કોઈ વાટકી, વાટકો કે કપ લઈ શકો છો. હવે પાણીને આપણે ગરમ થવા માટે રાખી દઈશું અને બીજા એક ગેસ ફ્લેમ પર બીજી કઢાઈ રાખીશું, જેમાં આપણે લોટ શેકવાનો છે. તો આપણે ઘરમાં રહેલી ચમચી જે મોટી હોય ને, જે રેગ્યુલર ચમચી હોય, તે 2 ચમચી જેટલો બાજરાનો લોટ લીધો છે. આમની સાથે આપણે 2 ચમચી જેટલું ઘી ઉમેરીશું. મેં ગાયનું ઘી લીધું છે, તો થોડું પીળાશ પડતું તમને દેખાતું હશે. મિત્રો, હું તમને પહેલાં સોરી કહી દઉં છું, કારણ કે મારો અવાજ એટલો બધો બેસી ગયો છે કે કદાચ તમને સમજવામાં મુશ્કેલી આવે, તો પ્લીઝ ના સમજાય ત્યાં તમે મને કોમેન્ટ કરી પ્રશ્ન પૂછી શકો છો. અથવા તો મને અથવા મારા ફેમિલી મેમ્બર્સને જ્યારે પણ શરદી ઉધરસના પ્રશ્ન થાય છે ને, ત્યારે હું દવાખાને જતા પહેલાં અથવા મેડિસિનના ઉપયોગ કરતાં પહેલાં આ રીતે ઘરમાં જ ઉપચારોનો ઉપયોગ કરું છું. ઘરમાં જો આયુર્વેદિક ઉપચારોથી સારું થઈ જતું હોય તો મને લાગે છે કે તે બેસ્ટ રેમેડી છે. તો આજે હું મારા માટે બનાવી રહી હતી ને મને થયું તમારા માટે પણ કદાચ ઉપયોગી બને તો બનાવી રહી છું. લગભગ 1-2 દિવસ આ રીતે ઉપચાર કરશો ને તો શરદી ઉધરસ અને જો મારી જેમ ગળું બેસી ગયું હોય તો ઘણો બધો ફાયદો થશે. ઉપયોગી બને રેસીપી તો કોમેન્ટ કરજો મને. લોટ શેકાઈ ગયો છે, તો 1 ચમચી જેટલા અજમા ઉમેરી અને મિક્સ કરીશું. આ રીતે આપણો લોટ છે તે શેકાઈ ગયો છે. લોટ શેકાતા જ હલકો ફૂલકો થઈ જશે અને કઢાઈને છોડવા લાગશે, તો સમજવાનું લોટ શેકાઈ ગયો. અને ધીમા ગેસની ફ્લેમ પર શેકવો, જેથી બળી ના જાય અને અંદર સુધી લોટ પાકી જાય. હવે અહીંયા 1 તજનો ટુકડો અને 8-10 જેટલા લવિંગના ટુકડા આપણે ઉમેરી દઈશું અને લગભગ 1 મોટી ચમચી જેટલો આપણે સੌંઠ પાવડર ઉમેરીશું. અહીંયા તમે તીખાસ પ્રમાણે વસ્તુઓ ઉમેરી શકો, ઘટાડી શકો, સ્કીપ કરી શકો છો, પણ શરદી ઉધરસ માટે સ્પેશિયલ રાબ બને છે તો ખાસ આ બધી વસ્તુઓ મેં ઉમેરેલી છે અને બધું મિક્સ પણ કરી દીધું છે. હવે મિક્સ થઈ ગયું છે તો આપણે ગરમ કરેલું પાણી થોડું થોડું ઉમેરતા જશું અને મિક્સ કરતા જશું. એકસાથે પાણી નહીં ઉમેરીએ જેથી આ આપણા લોટમાં ગાંઠા ના પડે. એન્ડ હા ગાઈસ, ગરમ પાણી એટલા માટે ઉમેર્યું છે કે બિલકુલ લમ્સ ફ્રી આપણી રાબ તૈયાર થાય અને એકદમ સરસ મજાની કન્સિસ્ટન્સી ફટાફટ આવી જાય. તો આ રીતે ચલાવતા જશું અને આપણે જે ગરમ પાણી કર્યું છે ને તે થોડું થોડું ઉમેરતા જશું. ફરીથી આપણે થોડું પાણી જે બાકી રાખ્યું છે ને તે ઉમેરી દઈશું. તમને કેટલી રાબ ઘટ પસંદ છે, પાતળી પસંદ છે, તેને અકોર્ડિંગ તમે પાણી વધઘટ કરી શકો છો. મને જનરલી પીવા માટેની રાબ જોઈએ છે, તો મેં થોડી પાતળી રાખેલી છે. તમને પીવા કરતાં વધારે ખાવામાં મજા આવતી હોય તો તમારે ઓછું પાણી ઉમેરવું. હવે લગભગ 2 ચમચી જેટલું ગોળ ઉમેરું છું. આ ગોળ એકદમ દેશી છે, જેથી અહીંયા આપણે દેશી ગોળનો ઉપચાર કરશું તો આ રેમેડી લગભગ ઝડપથી અસર કરતા થશે. અને હવે મને આ લાગે છે કે કઢાઈ થોડી નાની પડે છે ચલાવવામાં, તો મોટી કઢાઈમાં હું ટ્રાન્સફર કરી દઉં છું. તમે પહેલેથી જ મોટી કઢાઈ લેજો, જેથી મારી જેમ તમારે બદલ ના કરવું પડે. આ રીતે થોડી વાર ચલાવશું જેથી ગોળ એકદમ ઓગળી જાય અને લોટ સાથે મિક્સ થઈ જાય. તો બધું જ મિક્સ થતાં તમે જોઈ છો કન્સિસ્ટન્સી એકદમ લિક્વિડ જેવી છે. જો આરામથી ચમચીથી પી શકીએ તેવી લિક્વિડ જેવી કન્સિસ્ટન્સી મને પસંદ છે. તમને વધુ ઘટ જોતું હોય તો 5-1 મિનિટ વધુ કૂક કરવું અને પાતળું જોતું હોય તો આ રાબ આપણી પીવા માટે તૈયાર છે. હવે આપણે સર્વ કરી લઈશું, કારણ કે આ ગરમા ગરમ રાબને જો તમે 1 થી 2 દિવસ આ રીતે પીશો ને તો મને તો 50% જેટલો ફાયદો થયો છે માત્ર 1 વાર પીવાથી. તો મને લાગે છે કે તમને કદાચ વધારે પણ ફાયદો થઈ શકે અને બહુ વધારે તકલીફ હોય તો 2 દિવસ વધારે પણ પીવું પડે, પણ દવા કરતાં વધારે બેસ્ટ ઉપાય આ મને લાગે છે. તમને કેવો લાગે છે મારો આ ઉપાય મને કોમેન્ટ કરી જરૂર ફીડબેક આપજો. હું આ રીતે ડ્રાયફ્રૂટ થોડા ગાર્નિશિંગ માટે ઉપયોગમાં લઉં છું, તમે સ્કીપ કરી શકો છો. વધારે બોલી નથી શકતી મિત્રો, પણ ઝડપથી મળીશું એક સારા અવાજ અને સારી રેસીપી સાથે. ત્યાં સુધી બાય એન્ડ ટેક કેર.